આર્થરાઇટિસ આ શબ્દ હવે ઘણો જ પ્રચલિત છે. સાદા શબ્દોમાં આર્થરાઇટિસ એટલે ઘસારો, તેમાં પણ સ્પેસિફિક ઘૂંટણનો ઘસારો સૌથી કોમન છે. આજના સમયની વાત કરીએ તો ઘૂંટણનો ઘસારો ધરાવતા દર્દીઓનો આંકડો ખૂબ જ ઝડપથી વધી રહ્યો છે. એવું કહેવામાં આવે છે કે આવતા 10થી 15 વર્ષની અંદર ભારત ઘૂંટણના ઘસારાની રાજધાની બની જશે. અંદાજિત 60 લાખ ઘૂંટણના ઘસારાના દર્દીઓ 2025 સુધી ભારતમાં હશે. જરૂરી નથી કે ઘૂંટણનો ઘસારો મોટી ઉંમરના જ વ્યક્તિઓને થાય. તમને જાણીને નવાઈ લાગશે કે 50થી 55 વર્ષની ઉંમરવાળા દર્દીઓની સંખ્યા પણ વધી રહી છે. તમારા જ ઘરના કે પાડોશના કે નજીકના સગામાં કોઈક વ્યક્તિ તો હશે જ જે આ દર્દથી પીડાઈ રહ્યું હશે. દુખાવો, સોજો અને તેના કારણે ચાલવામાં, દાદરા ચડોતર કરવામાં તકલીફ. તો ચલો આજે આ વર્લ્ડ આર્થરાઇટિસ દિવસ નિમિત્તે તમે અને અમે મળીને ઘસારાનો દર ઓછો કરવાનો પ્રયત્ન શરૂ કરીએ. ઘૂંટણને લાગતા ઘસારાનું સરળ અને સચોટ નિવારણ માટે આજે જ રજિસ્ટર કરો અને મળો ઘૂંટણની સારવાર માટેના એક્સપર્ટ્સને. રજિસ્ટ્રેશન માટે www.viroc.in પર જઈ ડિટેલ્સ આપો અને મેળવો ઘૂંટણના ઘસારાથી છુટકારો.